માટે હે પવન પુત્ર આલ્યો ત્રીજું વાયક ધોળકા જાઓ ધોળકાની માં મેલડીને કેજો આજ એનો ભક્ત જો વાલો હોય તો વેલેરી વારે આવે પ્રધાનજી પવન પુત્ર જાવો રે પવન પુત્ર જાવો રે મેલડી માને લાવો રે હરજે ભાટની માતે માર પડે તે પવન પુત્ર જાવો રે ધોળકાથી લાવો રે હરજે ભાટની માતે માર પડે છે પ્રધાનજી કવિરાજને હરી મારો પવન પુત્ર આવ્યા રે મેલડી માને લાવ્યા રે હરજે ભાટની માતે માર પડે છે મેલડી રમે માડી મેલડી રમે લોઢાના દાંત વાળી મેલડી રમે રમવા દેજો માને રમવા દેજો યાદ મેલડી માને રમવા દેજો માર મારો જો તનો હુકમ છે ખમ્મા કે જે રે માડી ખમ્મા કે જે આજ તારા બાલુડા ને ખમ્મા કે જે મેલડી રમે માડી મેલડી રમે આજ લોઢાના દાંત વાળી મેલડી રમે ખમ્મા કે જે માડી ખમ્મા કે જે આજ તારા બાલુડા ને ખમ્મા કે જે રમવાયા રે માડી રમવાયા લોઢાના દાંત વાળી રમવાયા આશીષ દેજે રે માડી આશીષ દેજે આજ તારા બાલુડા ને આશીષ દેજે ખમા મારી માં ખમા તને ખમા બાપ ખમા બાપ ખમા હે જોગ ગુણની રાધા જોઈ લે તારા દરબાર ની અંદર રૂમઝુમ જે કરતી આવી રહી છે ને એ જ મારી માં ધોળકાની મેળડી છે જોઈ લે અરે કોણ છે તું ધોળકાના પાદરમાં મારા બેહણો છો માં મેરડી રોઢાના દાંતવા અરે માં મેલડી હો તો આ જોધાના દરબારમાં શું લેવાને આવી છો અરે મારા ભક્તની વારે હું આવી છું અરે કોણ તારો ભક્ત કેવો તારો ભક્ત મારા ભક્ત અરે તારો ભક્ત અરજી આ જોધાની જેલમાં કહી દેશે મેલડે તારાથી એમ નો છૂટે અરે એ તો મારા રામની રજા નથી નકર તારા જેવા જોધાને તો મારા દાંતમાં હું કથરી નાખું અરે તારા રામ નિર્જાનો તે તારા રામ નિર્જાનો તે તો આ જોધાના દરબારમાં નહોતો આવવો પ્રધાનજી આ મેલડીને આપણી જેલમાં કેદ કરો અરે હે માં ધોળકાની મેલડી આજ તમને મેં અહીં જેલની અંદર કેદ થવા નહોતા બોલાવ્યા આજ હિન્દુ ધર્મની લાજ રાખવા માટે બોલાવ્યા હતા આજ તમારાથી તમારો ભક્ત ન છૂટી શકતો હોય તો અહીં આવવાની સી જરૂર છે પણ તમે પણ જોઈ લો આજ આ કવિરાજની હજી ભક્તિમાં કેટલી તાકાત છે પ્રધાનજી હે પવન પુત્ર દડવા ધામ જાઓ અને દડવાની રાંદલને કહેજો
આજ તમારો ભક્ત જોધાના જેલની અંદર મરણના ગોથા ખાઈ રહ્યો છે. પાવન પુત્ર જાવો રે, પાવન પુત્ર જાવો રે, દળવારો જાવો રે, હરજે પાઠની માથે માર પડે છે. પાવન પુત્ર આવ્યા રે, પાવન પુત્ર આવ્યા રે, રાંદલ માને લાવ્યા રે, હરજે પાઠની માથે માર પડે છે. કંકોડા સટાવો ઉપર સોખલિયા સોડાવો રે. રે સોખલિયા દોડવા ગામ મોકલાવો રે. દોડવા તે ગામના રાંદલ રમવાયા રે. રે આવો તો મળી જાશે અમારી લાજુ રે. મારી કવિરાજને માર મારો. દડવા તે ગામથી રાંદલ માં જોને આવો રે. રાંદલ માં તમે આવીને યુગારો રે. જોધા જોઈ લે આજ મારી વારે દડવાની માં રાંદલા વિશે જોઈ લે. હે કોણ છે તું? એ જોધા દરવાની દાતાર છો, મારા વાઈમાં બહેણા છે. હે દડવાની દાતર હો, તો અહીંયા જોધાના દરબારમાં હું લેવાને આવી છું? એ જોધા મને મારો માર્ગ આપી દે કરણ કે હું વસલે બંધાણી છું. જો કદાચ મારી વાઈ અલી જાહે તો તારું ધનસ થઈ જાહે. મને મારો માર્ગ આપી દે તો હું મારા રસ્તે ઊભી રહું. પ્રધાનજી, આ રાંદલને પણ આપણી જેલમાં કેદ કરો. કવિરાજને હજી કાળો માર મારો. મારા રામ વાહ, હવે મને સમજાયું કે આજ તમે તમારા ભક્તની કસોટી કરી રહ્યા છો. હે રામ, તમને તો ખબર હતી કે તમારો ભક્ત ધર્મ કદી ચૂક્યો નથી અને કદી ચૂકશે નહીં. એટલા માટે તો મને ધર્મનો નેજો આપ્યો. નહીતર મારા જેવા તમુરિયા તો આ દેશની અંદર કરોડો રખડી રહ્યા છે. હે રામ, કરવી હોય એટલી કરી લો કસોટી. આજ કવિરાજના કરોડો ટુકડા થઈ જાય તો પણ એનો ખૂનનું કણ તમારા સિવાય કોઈનું નામ લેવા રાજી નથી. પાવન પુત્ર જાવો રે, પાવન પુત્ર જાવો રે, કાદલા રે જાવો રે, હરજે પાઠની માથે માર પડે છે. પાવન પુત્ર જાવો રે, ગેલ માને લાવો રે, હરજે પાઠની માથે માર પડે છે. પાવન પુત્ર આવ્યા રે, પાવન પુત્ર આવ્યા રે, ગેલ માને લાવ્યા રે, હરજે પાઠની માથે માર પડે છે. ગેલો રમે રે મારી ગેલો રમે, ભાડલાની દેવી મારી ગેલો રમે. ગેલો રમે મારી ગેલો રમે, રાજ ભાડલાની દેવી ગેલો રમે.
માડી ખમા કેજે આજ ભાડલાની દેવી તું તો ખમા કેજે હે જોધા જોઈ લે આજ મારી વારે ભાડલાની ગેલ આવી છે. અરે કોણ છે તું? અરે જોધા હું ભાટલા વાળી ગેલ છું. અરે અહીંયા હું લેવાને આવી છું? અરે જોધા હજી તારું અભિમાન મૂકી દે જોધા અને માના ચરણોમાં પડી જા જોધા. અરે અહીંયા હું લેવાને આવી છું? અરે મારા ભક્તને છોડાવવા આવી છું. અરે કોણ તારો ભક્ત? કેવો તારો ભક્ત? તારો ભક્ત હરજે આ જોધાની જેલમાં કેલ છે ગેલ તારાથી મનો છૂટે. અરે જોધા એ તો મારા રામની રજા નથી. જો મારા રામની રજા હોય ને તો રાય રાજે ટુકડા કરી મારા ગઢને કાંગરે ટીંગાડી દઉં. તારા રામની રજા નહોતે, તારા રામની રજા નહોતે તો તારા જોધાના દરબારમાં નહોતો આવું. પ્રધાનજી આ ગેલને પણ આપણી જેલમાં કેદ કરવા જોધાનો હુકમ છે. આ કવિરાજને હજી પણ કાળો માર મારો મારો. હે પ્રધાનજી તું તો એક છઠ્ઠીનો ઝાકળ છો. મારીને કેટલુંક મારવાનો. પણ હે પ્રધાનજી ઉપર રહે તું. તને હજી પણ કહું છું આ અધર્મનો માર્ગ છોડી ચાલ મારી સાથે ધર્મના માર્ગે. ધર્મના માર્ગે ફક્ત સુખ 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 ને સુખ જ છે, બીજું કાંઈ નથી. અમારે કઈ દુઃખ નથી, અમારે સુખ જ છે. અરે અત્યારે તારે સુખ છે, એક દિવસ એવો આવશે કે તારે દુઃખ સિવાય કાંઈ નહીં હોય. માટે આજ વર્તમાન છોડી ભવિષ્યની અંદર મારી આરે હાલ. તારું વર્તમાન સુધરી જશે. કવિરાજને માર મારો. પવન પુત્ર જાવો રે સંખલપુર જાવો રે અવસર માને લાવો રે હરજે પાટીની માથે માર પડે છે. ચાલુ રાખજો કૌટા કે બનવો કરતા. પવન પુત્ર આવ્યા રે અવસર માને લાવ્યા રે હરજે પાટીની માથે માર પડે છે. શંખલપુર સોહામણા રે એના છે તમારો વાસ મારી બહુસરા. મારો કબરદાન એ વેલા વેલા રે મારી આવજો રે. એ ભગતો બોલાવે મારી આવ માત બહુસરા. હાય શંખલપુર સોહામણા રે જોઈ લે જોધપુર નગરીના જતા આજ મારી વારેમાં મારી બહુચર આવી છે. જોઈ લે. અરે કોણ છે તું? અરે જોધા તે મને ના ઓળખી. હું સંકલ્પુરની બહુચરા છું. અહીંયા હું લેવાને આવી છું? અરે જોધા હું મારા ભક્તને છોડાવવા આવી છું. અરે કોણ તારો ભક્ત? કેવો તારો ભક્ત? તારો ભક્ત હરજી આ જોધાની જેલમાં કે દિશે બહુ સર તારાથી મનો છૂટે. અરે જોધા તારું અભિમાન છોડી દે તું અને મારા ભક્તને છોડી દે. અરે હજી કીધું ને કે તારો ભક્ત હરજી આ જોધાની જેલમાં કે દિશે બહુ સર તારાથી મનો છૂટે. અરે જોધા આ તો મારા રામની રજા નથી, નહીતર તારા જેવાના રાય રાય જેવડા ટુકડા કરી અને મારા સંકલ્પુરના ટોડે ટીંગાડો. અરે તારા રામની રજા નહોતી, તારા રામની રજા નહોતી તો તારા જોધાના દરબારમાં નહોતો. પ્રધાનજી આને પણ આપણી જેલમાં કેદ કરો અને કવિરાજને હજી પણ માર મારો. હે પવન પુત્ર હનુમાન આજ મુંબઈ જેવા શહેર જાઓ, જ્ઞાની મોમાઈને લઈને આવો. કહો તમારો ભક્ત આજ કેદ છે,
જો ભક્ત પ્યારો હોય તો એ વારે આવે. પવન પુત્ર જાવો રે મુંબઈ શહેર જાવો રે માને લાવો રે હરજી પાટીની માથે મહાર પડે છે. પવન પુત્ર આવ્યા રે પવન પુત્ર આવ્યા રે મોમાઈ માને લાવ્યા રે હરજી પાટીની માથે મહાર પડે છે. સાંઢળી શોભે છે માય માતને રે એ સાંઢળી મમાય થયા છે અસવાર સાંઢળી શોભે છે માય માતને રે સાંઢળીને સોના નયા સન શોભતા રે એ સાંઢળીએ મોમાય થયા છે અસવાર સાંઢળી શોભે છે મોમાય માતને રે ખમા મારી ખમા લાંડિયાને માર મારવા હે દાદા જોઈ લે આજ તારા ગઢના દ્વારે તને કોઈ યુદ્ધ માટે લલકારી રહ્યો છે. હે આજ તારામાં તેવડ હોય તો યુદ્ધ કરીને બતાય. હે કોણ છે તું? અરે કોણ છે તું? સૌદ બ્રહ્માંડની પરમેશ્વરી મોરાગઢ મારું ગામ મમાય છે મારું નામ. હ અરે અહીંયા હું લેવાને આવી છું? અરે જોતા હું મારા ભક્તને છોડાવવા આવી છું. અરે કોણ તારો ભક્ત? કેવો તારો ભક્ત? તારો ભક્ત અરજે આ જોધાની જેલમાં કેદ છે, તારાથી મનો છૂટે. અરે જોતા આવો અભિમાન રહેવા દે. હે પ્રધાનજી, આને પણ આપણી જેલમાં કેદ કરો, આ જોધાનો હુકમ છે. અને કવિરાજને મારો. હે જોધા જોઈ લીધું ને અધર્મનું પરિણામ. કેતો તો ને ધર્મના માર્ગે ચાલ, ખુલ્લા પગે ચાલવાની તાકાત હોય. અધર્મના માર્ગે ચાલ તો તું ભટકેલ કહેવાય. હજી પણ કહું છું કે પડી જા મારા રામના ચરણોમાં, નહીતર આનું પરિણામ સારું નહીં હે આવે. પ્રધાનજી, આને આપણી જેલમાં કેદ કરો અને હજી મારો આ જોધાનો હુકમ છે. પવન પુત્ર જાવો રે મોણી આરે જાવો રે હરજી પાટીની માથે મહાર પડે છે. પવન પુત્ર જાવો રે મોણી આરે જાવો રે નાગભાઈ માને લાવો રે હરજી પાટીની માથે મહાર પડે છે. પવન પુત્ર આવ્યા રે નાગભાઈ માને લાવ્યા રે હરજી પાટીની માથે મહાર પડે છે. આંગણ તલાવડીને પડે રે જાંબુડો જો ઓઈ રે જાંબુડે મારી આયુ નાયુ તારા
લેજો હે મોણિયા રે જઈને માતા નાગબાઈ ને બોલાવો જો ઓ મારી નાગબાઈ એ આવે તો મારા તો કેલા કામ ઉકેલેજો ઓ મારી નાગબાઈ રે આવે તો મારા તો કેલા કામ ઉકેલેજો ઓ આંગણ તો લાવડીને પડે રે જાંબુડો જો ઓઈ રે જાંબુડે મારી આયુના જોઈ લે જોધપુર નગરી ના થતા આજ મારી વારે કોણ આવ્યું છે જોઈ લે ભાઈ કોણ છે તું? અરે જોધપુર ના જોધા